बनासकांठा जिला में कोरोना ना वधता जता संक्रमण ने लई सरकार द्वारा शू शू सुविधा कोविड 19 हॉस्पिटल में आपवामां आवी रही छे ते जाणवानो अमे आजे प्रयास कर्यो छे। सरकारी कोविड 19 हॉस्पिटल में छेल्ला केटलाक समयथी सारवार आपवामां ना आवती होवानी फरियादो उठी रही छे, त्यारे अमारा संवाददातानो कोरोना रिपोर्ट पॉजिटिव आवता अमारा संवाददाता प्रकाश गोस्वामीने पण सारवार माटे डीसामां आवेली कोविड 19 हॉस्पिटलमां खसेडवामां आव्या छे। त्यारे अमारी हेड ऑफिस द्वारा प्रकाश गोस्वामीनो संपर्क करीने कोविड 19 हॉस्पिटलमां केवा प्रकारनी सारवार आपवामां आवी रही छे ते अंगे माहिती मेळवानो प्रयास कर्यो हतो। ત્યારે અમારા સંવાદદાતાએ સારવાર દરમિયાન ડીસાની કોવિડ 19 હોસ્પિટલમાં કેવી સારવાર અને સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે તે જાણવા અહીં સારવાર લઈ રહેલા લોકોના પ્રતિભાવ જાણવાનો પ્રયાસ કર્યો હતો। ત્યારે કોવિડ 19 હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા લોકોનું અહીંથી સારવાર અને સુવિધાને લઈ શું કહેવાનું થાય છે તે ખુદ અહીં સારવાર લઈ રહેલા લોકોના જ મોડે સાંભળો। મારો કાલે સાંજે કોરોના પોઝિટિવ આવ્યો, કાલે સાંજે અહીં દાખલ થયો, કાલથી મળીને આજ સુધીમાં મને સારામાં સારી સેવા મળી રહી છે। ડૉક્ટરોનું નર્સોનું ખાવાનું સારું આપે છે, દૂધ ઉકાળા ઉકાળા બધું સારું આપે છે, ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ આપે છે, 10-10 મિનિટ તપાસ કરવા આવે છે અને સારી સુવિધા આપે છે। 2-3 દિવસથી હું અહીંયા દાખલ થયેલો છું, બહુ મહામારી રોગ છે આજવા અને એની અંદર દવા નથી પણ છતાંય બાટલા છે, ઇન્જેક્શન છે, એ બધું ચડાવી અને આપણને સારવાર કરવામાં આવે છે। અહીંયા સગવડ પણ સારી મળે છે, ટ્રીટમેન્ટ પણ સારી છે અને બાકી તો આપણા નસીબને આપણા ઇમ્યુનિટી બાબતથી બચવાનું હોય છે તો માટે આપણે બચવાની કોશિશ કરવાની છે એની અંદર અને પૂરેપૂરો મનોબળથી દાખલ થઈ અને આગળ આપણે વધીએ, સારવાર અહીં સારી મળે છે, ખોટું ના કહેવાય અને પ્રાઇવેટ અને શું કહેવાય ભણસાળી એટલે થોડો ઘણો તો ફેર પડે પણ છતાંય આપ અત્યારના માહોલ પ્રમાણે સરસ સારી સગવડ મળી રહી છે। કોરોના પોઝિટિવ દર્દીઓના બાઇટ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે અને તેના કારણે જ કોવિડ 19 હોસ્પિટલમાં કેવી સારવાર આપવામાં આવે છે તે અંગે અલગ અલગ વાતો થતી હોય છે, પરંતુ આજે બીકે ન્યૂઝ ચેનલ દ્વારા ડીસાની કોવિડ 19 હોસ્પિટલ વિશે લોકોમાં જે ભ્રમ છે તે દૂર કરવાનો પ્રયાસ કર્યો છે। ડીસાની કોવિડ 19 હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અમારા સંવાદદાતાએ પોતાના અનુભવો કેમેરા સામે શેર કર્યા છે। હું પ્રકાશ ગોસ્વામી, આજે સવારે મારો કોરોના પોઝિટિવ આવતા હું હાલ ડીસાની કોવિડ પરસાળી હોસ્પિટલ ખાતે એડમિટ છું, ત્યાં સારી આરોગ્ય વિભાગ દ્વારા સારવાર આપવામાં આવી રહી છે। જે લોકોને નાશ લેવાની જરૂર હોય તાત્કાલિક નાશ આપવામાં આવે છે। હું જ્યારે સૌ પ્રથમ પહેલો આવ્યો તો તાત્કાલિક મારા બેડ ઉપર ચાદર પાથરી નવી ચાદર બદલાઈ, પછી મારા પલ્સ માપ્યા, મારી બીપી માપી, પછી મને પાણીની બિસ્લેરી પાણીની બોટલ આપી અને સારી સુવિધા આપવામાં આવે છે। પછી તે પછી નર્સિંગ સ્ટાફ આવ્યો, તેમને મારા બ્લડના સેમ્પલ લેવા લીધા અને એક્સરે લેવા માટેનું પણ કીધું છે અને ખૂબ જ સારી સુવિધા આપવામાં આવે છે, સમયસર તમામ દર્દીઓની સાર સંભાળ લેવામાં આવે છે। હમણાં મેં જોયું 2 દિવસથી કે કંઈક સોશિયલ મીડિયામાં કે ભાઈ કોઈ દર્દીની સારી સારવાર થતી નથી, ખરેખર જે એવી હોય પણ મારા ધ્યાનપૂર્વક હું પોતે એડમિટ થયો છું, મને પોતાને સારી સારવાર મળી રહી છે, તેથી હું કહી શકું છું ખરેખર જે નહીં મળ્યું હોય તો અમુકને સારવાર જે આક્ષેપો લગાવ્યા છે તે ખરેખર તદ્દન ખોટા હોય એવું મને લાગે છે, કેમ કે અહીં તો હું આજે પ્રથમ દિવસ છે, આવતાની સાથે મને તાત્કાલિક સારી સુવિધા આપી એમાં ડૉક્ટર હરિયાણી સાહેબ, ડૉક્ટર કેપી દિલવાડા સાહેબ તેમજ અહીંનો ભણસાળનો જે કોવિડ હોસ્પિટલના તમામ લોકો છે તો લોકોએ મને સારી સારવાર આપી છે અને સારી મારી દેખરેખ રાખી રહ્યા છે